ખવાશેર ગરીબી નબળ ભાગલો ધર્મ છે ને ધર્મ એ કોઈનું રોક્યું રોકાણો નથી કોઈ એમ કે ને મારી દેવી પણ નહીં મારા બાપ આ કોઈની થઈ નથી થાય છે નહીં જેને પાર્વતી પુણ્ય પાળ્યા ને એની આજે નામ જોડી દીધા છે મારા બાપ પણ વાલા આજ આપણી પાસે ટાઈમ ઘણો છે અલગ વાર્તા કરવી મેં ઘડીક પેલા કીધું તું મારા બાપ કે નથી મફતમાં મળતું જેનું મૂલ ચૂકવવું પડતું મારા બાપ સતને સદ પરું અને ભુવાને ભુવા પાણી મફતમાં નથી મળતી તમને એમ થાય ધોણી આને ખમા કહી દો આને ખમા કહી દો ખમા આપણે નથી કે કદાચ ખમા તો બાપની દેવી કે છે એનો આપનો બનાવેલો ભૂવો હોય ને ખમા કોણ છે મારા બાપ નાથ્યા ભવાની દેવી જગમાલ્યના વેણાના ત્રણ ટપોરાની દેવી રાણકી કડોઈના આખમ દીવડાની દેવી મારા બાપ નાથાની મંગલસર ગરીબાઈની દેવી ખમા કે અને ના ખોટું ભાંગે મારા બાપ બાકી જે ધૂણતા હોય ને મિત્રો શેમમાં જે ધૂણતા હોય ને એની માથે અધો પીળા વેળા પાડે દેવ્યું છે ને અધો પીળા વેળા પાડે ભૂવો થાય ને એટલે બે દોરા આવે એક કરમનો ને એક ધર્મનો આજ આપણે બાવાની દેવી સોમનાની સાલ જંતરી દેવી રાણી મંગળના વેરાકની દેવી સુડ વજનના આલયા ઓમની દેવી એવા ભુવાની વાત કરી દઉં મિત્રો ત્રંબાવતી નગરીની હેલ્પા રાજા રૂપચંદ નું રાજ રૂપચંદ કેતા સુડ ભજન દેવી પાસે કઈ મંગાય નહીં મિત્રો માનના દીકરા નો લેવાય એ ભાઈ આ તો બધું ખોટું થાય છે તો તમે સાબી ગૌરવ છે દેવી પુસ્તકમાં સમાજ જન્મ લીધો ને એ આપણે ગૌરવ થવું જોઈએ કેમ કે આપણો ડાયરો છે ને બાપને દીકરી હારે બે સાંભળી શકે આપણો ડાયરો છે એ માને દીકરી હારે બે સાંભળી શકે બેન ભાઈ હારે બે સાંભળી શકે કે આપણો સમાજ છે આપણો ઇતિહાસ છે ને આપણી દીકરીઓ આપણે હારે બેહીને સાંભળી શકે માં હારે દીકરી બેઠી હોય ને તો દીકરી સાંભળી શકે બાપ હારે દીકરો બેઠો હોય તો દીકરો સાંભળી શકે મિત્રો એ આપણો સમાજ ઈ છે આપણી દેવીના એવા ઇતિહાસ છે આપણા વડવાના ધન્યવાદ છે મારા બાપ
ગૌરવ છે. બીજા સમાજની મલપા એ નથી. એનો ક્યાંક આવો ડાયરો થતો હોય ને એટલે શું વાત કરવી આ કળજુગની મલપા. પણ હજી કળજુગ આવી ગયો ને તો આપણે બાપ ને દીકરી હારે બેહીને આપણો ઇતિહાસ સાંભળો. એક દિવસ મિત્રો સાંભળો આપણો દેવી પૂજનનો ઇતિહાસ શું છે. બાપ હાટું દીકરીઓએ કેવા કામ કર્યા, દીકરીઓ હાટું બાપે કેવા કામ કર્યા. અમારા હાથળિયા કુળની માલપા રાણકી કલોઈના રધની દેવી કહેવાય. એટલે ત્રંબાવતી નગરીની માલપા રાજ અસુરભદ્રનો રાજ. જાણતે લાખ અજાણને હવા લાખ. સડી સકલીનો ન્યાય કરતો તો પોતાનો બાપ. ભાઈ ઘડીક શાંતિ રાખજો. સડી સકલીનો ન્યાય કરતો તો અને મારી ફાવાની દેવીનો સેવક છે મારો બાપ. આ જગ્યાની મહિમા મારો બાપ ભગવાન છે ને મારા બાપ એની પાસે નેનો કાંટો હતો. મારી વસ્તી મારી નાચનું ખગાનું કોઈનું ખોટું ન કરતા. બાપ નાથો ગરીબ સૌ બોલો નાચતા ભવાની દેવી મારી વસ્તીના કાંડેથી ખાઈ જાવ ને તો પાવાની દેવી ગેલી મેળીને મને ખાજે ખોટ્યું લાગે. આ ઈ વ્યવહાર છે મારા બાપ. એટલે સડી સકલીનો ન્યાય કરતો તો. પણ દેવી છે ને દેવી એક તો વસ્તીના પારખ્યા લે. મારી વસ્તી મને ઓળખે છે કે નહીં? આવો સમય મિત્રો આ જગતની માલિકા મારો બાપ ભગવાન આવ્યો ને. એક મારા બાપ ગાડીમાં દાદા ને કુંભારના ઘરનો નળિયું લાવી હવાસર ગુગળી હોમતો તો લે મારી દેવી ક્યાં હશે? સાળંગપુરની જગત માંથી આવ્યો ને. મને ખબર નથી મારી દેવી ક્યાં હશે. પણ મારા બાપ ગાડીમાં તારી જગ્યામાં મારા શેઠના બસતા લઈને આવ્યો છો મારા બાપ. આ મારા ગરીબના બસતાનો ધણી ન મળતો. જ્યાં કુંભારનો ઘરનો નળિયો માંગી મારા બાપ દાડીમાં ને ગૂગલનો કાઢશો અવનતા મારા બાપ દાડીમાં આવીને ઉભો રહ્યો. મારા ભવનિયા તારી વસ્તીને જો ખમામાં ખોટું પડવા દઉં ને તો મને દેવળિયાના દાડીમાં મને ખાઈ દે. આ ડબલ ભાગલો અને ડબલ ભાગલે તો મારા બાપ દાડીમાં આ જીણા જીણા બસને ખમા કેતો પાછો પડી જાય અને દેવળિયાની જગત બાજુ તો નબળો નિહાળમાં નાખવા દો તો તમારા દાડીમાં નામના સાડિયા ભાઈ. આ
મારા બાપ મારા બચ્ચા નો આવ્યા બની જાય પણ તારી જવળીની જગત માથે પર બચ્ચાને કમા કેતો પાછો ન પડતો મેં ભવાની ધૂપનો ધુવાડો ગુગલનો કાઢ્યો હથેળીમાં હોમ આપ્યા હોય ને તો આ દેવળીની જગત માથે પર ઝીણે ઝીણા બચ્ચાને રોતા ન રાખી છો મરાજો આ બનેલા બોલ છે મિત્રો જગ્યાની માલપા મૃત બધાને જાવું છે મારા બાપ બધાને આપણે મરી જાવું છે વિયા ગયા હસના હતા વિયા ગયા પોપટ દાદા જેવા વિઠ્ઠલ દાદા જેવા હસના તો વિયા ગયા પણ પોપટ દાદા એ હું કીધું તો ભવાનિયા જેવો ન થઈ શકો મારા બાપ પણ અમારા ગરીબના બચ્ચા સતરી ગઢ પાવાની દેવી આવડી નો આવડી મારી વસ્તી છે તો તું ધ્યાન રાખજે હો તે આ દેવળી જગત માતા આવીને બોલતી કે ભલે ભલે તમારી વસ્તીની ખબરી ન લો મારી ભવાનીની વસ્તીની ખબરી ન લો ને તો તમારા નાચ્યા ભવાની દેવીને બધા ખાદ્યા કોઈ ક્યું લાગે આ વાતું અલે સુરફરના રાજની માલપા મિત્રો ભુવા કેવા થવાય વસ્તી કેવી થવાય એના બેજા મિત્રો ઘડી કેટલી સાંભળો મારા બાપ એક સમય હતો મહા આઠમનો ટાઈમ આવે હવની વસ્તીને ધૂપનો ધુવાડો ગુગલનો ગાંઠિયો આપે આ રાજા સુરભજન પાવાની દેવીનું કળ બધી દેવીને બધા હોમ આપે એક દિન સમય મધરાત્રા સમો થાય નજીવા નગરી હજીવા કરવી હોય ને તો દેવી હાટું આપણે કાક કરવું પડે નજીવા નગરી પણ વસ્તીની માલપા રાજા સુરભદ્ર થયો સુલેમાં મારા બાપની દેવી એક તો નાનું એવું રાજ આપ્યું છે અને મારી વસ્તી નજીવા ફૂલેવા છે મારી નજીવા નગરી હજીવા બનાવી મારી ગઢ પાવાની દેવી મારા બાપ નાચ્યા ભવાની દેવી કઈ કેવી બોલી કે તારી નજીવા નગરી હજીવા કરું પણ મારી પાવાની દેવીની કીધી કરીશ કોઈ ગુણિયલ ગુણ સુપાતર ગણ ભેદું મારી નાચ આવે દાણા જોઈ દે કે નજીવા નગરી હજીવા કરું પણ મારી વસ્તી મારી કીધી કરી દે છે તો આપણે આ પાડવી દુઃખ હોય ને તાલકીન મારી નાચ આપણે આ પાડવી છે આ પાડી કે મારી પાવાની દેવી તું કે છે શ્રી દેવી એ સમય છે ને આ સમય છે કદાચ મારી કાળી રખ ખોલીને માંગીશ ને તમારી કાળી રખ ખોલીને તને પેલા પાઈ દે પણ મારા બાપની દેવી મારી વસ્તીને હજીવા બને આ ભુવાની વાતો છે મારા બાપ ભુવો એમના
ન થવાય દાદા. ફટસરે દેવી બોલીએ બંધાઈ ગયો અને દેવી પારખા લેવા આવ્યો. આઠમનો સમય સુરભદ્ર નગરીની માલપા સોનાની સસરી રૂપાની પાખડી હીરા જણે જનાવર થઈને મારી પાવાની દેવી મારા બાપ. અચ્છા ભવાનીની દેવી આવીને ઉભી રહી. ઓળખશો? એ બાપની દેવી છો, ઓળખશો? ભવાનીની દેવી છો, મારી વસ્તી મને ઓળખી લ્યો અને મારી વસ્તીના મનના કોડ પૂરા કરતી પાછી પડું ને તો તમારા રાજ્ય ભવાનીની દેવીને મને રાજ્ય ખોઈતું લાગે. આમી વિકરાળ થઈને ઊભી રહ્યો. સુરભદ્ર શેષ પલંગ માથે હૂતો છે કે મળી શું છે કે રાજા સુરભદ્ર મહા આઠમનો ટાઈમ આવે છે, મને તારા કાયાના ભરભોગ આપી દે. તારી બોલી મેં પૂરી કરી દીધી, તું મારી બોલી પૂરી કરી. આ તો દેવી છે પારખા લે. શ્યામમાં મારા બાપ મહણીયાની દેવી પારખા. તડફડાવા મને ના મળી તારે મારા ભોગ લઈ લેવા છે. આ બોલી મારથી ન પૂરી થાય. દોષ બોલીમાં કોઈ બંધાતા નહીં ને બોલીમાં બંધાવ ને કદાચ કાંઈ ભોગ લેવાય ને તો ભલે દેવી લઈ લે. આ જગ્યાએ માલપા મારો બાપ નાથો એમ કીધું તું કે મારી વૈશ્વી વધાય કદાચ મારા નાથના ભોગ જોઈશે લઈ લે મારી કડી પાવાની દેવી. પણ મારા ઝીણા ઝીણા બચ્ચા જ્યારે હાથ કરે ને ત્યારે એનો હાથ સાંભળશે. જો નાચ્યા ભવાનીની દેવી પલે પ્રતિજો કરા નાચ્યાનું નામ લ્યો ત્યારે સાંભળો હશે. સાળંગપુરની માલપાથી લાવો મારો નાચ્યો લાવો. આજે માલપા મને મારો નાચ્યો આપો અને મારા નાચ્યાની બોલીએ મીણો વસ્તીનો મેવાડો રસાલથી પાછી પડું તો મને પાવાની દેવીને ખોઈટ્યું લાગે બાપ. આત્મા બી કે મારી નો પૂરી થાય બોલી. એક થી જાય બીજો થી જાય. હવા પડતી વગર નજીવા નગરી મારા બાપ. નજીવા નગરી મિત્રો, નજીવા નગરી કોને કહેવાય? કે કોક વસ્તી આમ રોતી હોય, કોક વસ્તી આમ રોતી હોય. નજીવા ભુવા થાવી ને નજીવા હજીવા કરે ને તો ભુવા થવાય, નગર ભુવા નો થવાય. મારા બાપની દેવી નજીવા નગરી રહીને હજીવા કરી અને કેવળિયાની જગત માત્રથી નજીવા નગરી હજીવા ન કરો ને તો તમારા રાજ્ય ભવાનીની દેવી ખાધે કોઈ સુરભદ્ર રાજા બી એક દી બે દી ત્રણ દી ચાર પણ વાલા એવું નથી. ભક્તિ ખાલી ભુવા વડિયાની નથી, એવી આપણા સમાજની માલમાં માવો થઈ ગઈ, એવી દીકરીઓ થઈ ગયું. ગઈ દેવીને પાછી વાળે છે. દેવી હિમાળો સેવી ગઈ હોય ને કા દીકરી પાછી વાળે ને કા કુળની માલપા કોક એવી હોર આવી જાય ને ગઈ દેવીને પાછી વાળે. અમારા હાથળિયા કુળની માલપા રાણી કલોય દીકરી થઈ ગઈ
અને મારી માં ભાઈ માં થઈ ગઈ. એક દીકરા નતા ને દીકરા આપ્યા જગમાલ વાહન અને રાણકી કળશ દીકરા આપ્યા ને મારી માએ આપ્યા છે કે મારો પારથી પૂન પાળો અને આ જગતની માલિક જો વાંચ્યા મેરા બાંગથી પાછી પડું તો પાવની દેવી કેલની ટેલની ને ખાતે આપણે એમ કેવી ભુવન પડિયાર ધૂણે એ ખમા કે તો ખમા લઈ લેવાય બાકી પુંજ તો બધાને પાળવાના દીકરીને પાળવાના છે ઓવારોને પાળવાના છે મારા બાપ પારેથી પુંજ પાળવા દેવી ને અને આ દેવળિયાની જગ્યા મૂકીને સુરતની માલપા જાઓ કોક બસલા માથે દુઃખ પડે અને ભરી પાવાની દેવી ગેલડી મેલડી મારા બાપ નાચ્યા પાવાની દેવીને હાથ કર્યો તો ભરી વસ્તીની વારો કરતી પાછી પડું તો નાચ્યા ભવાની દેવીને મને ખાધે કોઈ એવા સમયની માલિકા સોડ ભજન રાજા ના પાડે છે મારથી કોઈ ન પડે પાવાની દેવીએ ધોપીને વહી ગઈ અને પોતાના ઘરે એક દીકરી હતી એક જ દીકરી હતી આ કાળે રાગ ઉતારે ને મિત્રો એના ઉતાર્યા છે મધરાજા સમો થાય અને દીકરી હતી હાથમાં સાળ ગંતરી લઈ મારી પાવાની દેવીને વિનવવા માંડ્યા બાપની દેવી ક્યાં ભાઈ ગઈ મારી અબોલા નગરી મારા બાપની અબોલા નગરી મારા બાપની દેવી તું ક્યાં હોય છે એ વેળાવળી કુરી મિત્રો વેળાવળી કુરી સાળગંતરી હાથમાં લઈ જ્યાં કેદારો રાગ ઉતરે ને તો તમારી પાવાની દેવીનો ભમરીઓ રથનો ફોરણ થંભી જાય કે બદરાજના સમય આવું દુચ્છું કોણ છે વેળાવળી કુંવરી મારા બાપની દેવી મારા બાપની નગરી અબોલા છે કદાચ આ વસ્તીનો પોકાર નહીં સાંભળતી હોય પણ અમારી દીકરીનો પોકાર નથી સાંભળતી અને ભદ્રાજના સમય પોકાર કર્યો ને તમારી પાવાની દેવીનો ભમરીઓ રથો આકાશમાં ઉડતો હતો ને થંભી ગયો દાદા નથી આવવાની
આજ કોઈ મારી દીકરીઓ દા પોકાર કરે આ દેવાળિયાની જગત માથે અને મારી વસ્તીને આવી દીધો ખબરો ન લઉં તો તમારા નાચ્યા ભવાની દેવીના નામના સાડિયા બાંધ્યો પણ હાંભળો મારી વસ્તી મારી કીધી કરજો મારી દીકરી ધા પોકાર કરે ને મારી પાવાની દેવી સહન ન થાય હું રાડકી કળવના રથની દેવી દાદા નાચ્યા ભવાની દેવી સૌ આ જગતની મારી પાસે દુઃખના દુઃખ નો ભાંગું મારો પોપડીઓ મારો હિયાનું ઝાડું મારો વેટલો મારો હિયાનું ઝાડું અને દુઃખના દુઃખ ભાંગતી પાછી પડી જાઓ તો તમને પાવાની દેવી જલ્દી જલ્દી રામના સાડિયા ભાઈ તો સમો થયો ફરડ ફટાવીને ઉભી રહી રાજી કલોઈ પાસે આવીને ઉભી રહી બેટા સુલેવારો કે બડી અમે દીકરીઓ છે દીકરીને પેટમાં પડે ને એટલું જગતમાં કોઈને ન મળે અબોલા નગરી બનાવી મારા બાપની અબોલા નગરી બનાવી મારી પાવની દેવી કેને મારા બાપને શું કેવું છે કે તો રાજા સુરભજને કેમ મને લઈ હોમ આપે અને રજીવા નગરી જો હજીવા ન કરું સંભવા દેવી એવી વાતો માંડે બડી જગત માનસ રજીવા જીવા કરતી પાછી પડી જાવ તો તમને વડા વાહણીયાની દેવીના નામના સાડિયા બન્યો પર કોક મારા વિશ્વાસી વાલા જાયા જાડવા કરી આમાં જાગો દખણના મોરાની દેવી મારી વસ્તીના મનની નોકરી તો તમારા બાપ વાહનની દેવી દાદા કલિયા મેપલાની દેવીના નામના સાડિયા બાંધ્યો બડી બડી વહે કોઈ નહીં દઈ ને કોઈ દુચ્છો પોકાર કરે એવું કોઈ નથી દઈ મારા બાપ વાહનની દેવી થઈ ગઈ એક કોશાલ વાહુડું પાય સમાડીની જગત માથે અને બાપ વાહનની દેવી દખણના મોરાની દેવી જો આવી ન ઉભી રહ્યો ને તો તમને વાહણીની દેવીના નામના સાડિયા બાંધી સમય મારા બાપ બન્યું એવું પોતાના બાપને સમજાવવા આવે કે મારા બાપ બની એક જ વાર જવાનું છે આ જીવતર આવ્યો ને મરી જાવું માનવીઓ ખાવી હાકર ને હે કાઈ દુનિયામાં રહેવાનું નથી મરી જાવું માનવીઓ ખાવી હાકર ને હે ને ભલાના ભલે રહેશે ને ભલાના રહેશે વેણ કો ખારા હશે ને એક તમારા વેણ રહી જશે પણ મારી પાવની દેવી અત્યારે નજીવા હજીવા કરવાનું કે છે મારા બાપ મારી દેવીની બોલી પાળે દે દીકરીએ કીધું બાપ મારી દેવીની બોલી પાળે દે
અને બાપ રુદ્યો રંગાઈ ગયો. પણ કસોટી દેવી જ કરે મારા બાપ. દુનિયામાં આવ્યા સુધી એક જ વાર આવવાના સુધી કસોટી તો આપણા બાપની દેવી જ કરે. જો દેવીમાં રુદ્યો રંગાણો હોય ને તો કસોટી તો આપણી ખાવાની જ છે. કસોટી હાસાની જ થાય. ઓલું કીધું છે ને કે બોતીડા હેરણમાં ઓરાય માથે ઘણ કેરા ઘા ફૂટે તો ફૂટક્યા કહેવાય ખરાની તો ખરે ખબરું થાય. બાપની દેવી જ્યારે કસોટી લે ને ત્યારે હાસાની ખબરું પડે મારા બાપ. કીધું કે બેટા તું કે હા મારા બાપ જિંદગી આખી તારી પૂજા કરી પણ આ નજીવા વસ્તી રહે ને નજીવા કરી દે મારા બાપ. તેથી રાજા સુડવો જાય કે ભલે મારી પાવનની દેવીને મારા કાયના ભરભોગ લેવા છે. એ તેલની કડા સફરા નદીની મારી પાસે લઈ લે મારી પાવનની દેવી. ભૂવો આને કહેવાય મારા બાપ. વસ્તી હાટું કે તારે મારા ભોગ વેચવા છે ને મારી વસ્તીને જીવતી રાખજે હો. તો જીવાડતો ભલે મારતો ભલે. હાલી નીકળ્યો કે છે ને કડાઈના કાંઠે. કડાઈનો કાંઠો આને કહેવાય મિત્રો. સફરા નદીની માલિકા સ્નાન કરી ગંદ્રપા ભામની માલિકા કડા જેગી ખેડના લાકડા જેગી અને નાઈ ધોને ઉભો રહ્યો અને સેલા સુવાસે મારી પાવનની દેવીને હાથ કરી મારા બાપ. દાતા ભવાની દેવીને હાથ કરી આય મહા લઈ લે મારા ભોગ લઈ લે મારા ભુવાના ભોગ લઈ લે પણ મારી વસ્તીને નો કેતી મારી વસ્તી નો આવડી છે એને કેતી નહીં. આ જગ્યાની માલિકા મારો બાપ નાથો એમ જ કહેતો હતો કે તારે કેવું હોય ને મને કહી લેજો. મારો બાપ વિઠ્ઠલ એટલું જ કહેતા હતા કે અમને કહી લે પણ આ મારી ઝીણા ઝીણા બચ્ચાને નો કેતી હો. તારે મારી નાખો તો અમને મારી નાખી. તેથી તમારી સુરતની જગત માથે આવીને આ દેવીએ ઉભી રહી દીધી કે નાથ્યા ભવાની દેવી મારી વસ્તીના શસ્ત્ર વાડામાં રવાડું વાગવું થવા દઉં ને તો તમને દાદા નાથા ભવાની દેવીને મને ખાતે ખોલ્યું લાગે. બે હાથ જોડીને ઉભો રહ્યો. લઈ લે મારા ભોગ લઈ લે મારી દેવી. પણ મારી નજીવા નગરીને હજીવા કરી આ દેવળિયાની જગત માથે નજીવા નગરી હજીવા બનાવી છે મારા બાપ. દાદા દાદાએ બનાવી છે મારા બાપ. કે તારે કેવું હોય ને તો મને કહી લે પણ મારી નજીવા નગરી હજીવા કરી જો દેવળિયાની જગત માથે ભલે ભલે વાતો ન કરો મારા નાચવાનું નામ લ્યો અને પાવની દેવી ગેલની મેલડી જો આવીને ઊભી ન રહો તો જગતની માલિકા મારા નામના સાડિયા બાંધો મળી જાય.
મારા બાપ સુવાઈયા પાસે કાંઈ નતું, પણ બે હાથ જોડીને ઉભો રહેતો કે મારી વસ્તી વૈસળ આંકડા પાડે એની માટે દુઃખ પડે ને તેથી આવીને ઉભી રહે છે કે દેવળિયાની જગત માતા પાવો સુનો કરું અને મારી વસ્તીની પલે પલે જો ખબર્યું ન લાવ ને તો તમને નાચ્ય ભવની દેવીના બધા નામના સાડિયા બાંધી જા. કુંભારના ધણી ગદનું નળિયું માંગીને આ દાડીમાં દાદાના ધૂપ દેતો તો મારો બાપ નાથો બાપા જગતમાં તારી પાસે સંદર્ભ નથી, સાપકો નથી, પેલો નથી, શરીર નથી, મારી દેવી મારી વાય વસ્તી નથી. ભાઈ મારા બાપ નાચ્યા પાસે આવીને ઉભી રહી, લાવો લાવો મારો નાચ્યો લાવો, મારા નાચ્યના મેળો વસ્તાનો વધારું તો તમને પાવાની દેવી જલ્દી જલ્દી નામના સાડિયા પાડ્યો. હુલ્લે ઢાક્યા બસડા છે જોજે, કાલ તારી ભૂલમાં આવી જશે. પણ આ જગતની માલિકમાં મારા બાપ ના થાય એ પારથી પૂન પાલી હોય, મારા બાપ નાચે ની બોલી અમર બનાવી હોય, જગત માથે તો નબળો નિહાકો નાખવા દઉં તો તમને પાવાની દેવી ના મેરી દેવી વાત કરતા વારો ઉડી જાય, દિવસો હોય જાય એવી એટલી વાતો છે મિત્રો. એ જ્યાં કડાયાના કાંઠે આવીને ઉભો રહ્યો મારા બાપ નાથા ગણ્યા. સુરભગન રાજા અને છેલ્લો સુવાસ હોય એને એમ થાય કે હવે મારી જ નાખશે જોઈએ, પણ ભલે મારી નાખતો તો મારી દેવી છો. તેલની કડાઈ કડકડતી હતી મિત્રો, બે હાથ જોડીને ઉભો રહ્યો, એના કડાઈના કાંઠે ઉભો રહ્યો તો મારતો ભલે જીવાડતો ભલે, પણ મારી વસ્તીને નબળો નિહાળવા ન નાખવા દીધો. તાતા આભા મંડળમાંથી ઉતરી પડ્યો. કડાઈમાં ધૂમતો માર્યો, તાતા આભા મંડળમાંથી ઉતરી પડ્યો. આ દેવી ખાવાની ભૂખી નથી, એ તો આપણે વેદની ભૂખી વેદાગરી છે. મારા બાપ કડાઈમાં પડી ગયો, મુઠ્ઠી ભર લઈ પાવાની દેવીએ માથે હાથ મૂક્યો, ખમા ખમા મારા સુરભગન માંગી લે. 6 મહિનાનો બાળક બનાવી માંડોડો બનાવીને કીધું માંગી લે મારા દીકરા. એક આ જગ્યાની વાઈફો મારા બાપ નાથાને કીધું તું કે માંગી લે. આપણે એની પાસે હું માંગી હતી મિત્રો, આપણી પાસે 2 હાથ છે, એની પાસે 1000 હાથ છે. આપણે 2 હાથે એની પાસે ભીખ જ માંગી, બીજું કઈ ન માંગી. પણ આપવા બે ને 1000 હાથે દેવા બે ને
ધનના ઢગલા કરે, તમારે માયેની ભૂખ ભાંગી દે, દીકરાની ભૂખ ભાંગી દે. મારી વસ્તી માંગે અને રાજ્યા ભવાનીની દેવી જો આપતા ભૂલું ને તો જગતની મહેલમાં મારા નામના સાડિયા બેઠું. વજીતા તારે બોલી કાઢું. આ મારા બાના એકવાર મારો પોપડિયો, એકવાર મારો વિઠલો બનાવ્યો છે આ જગ્યાની માલપા. મારા ભગવાનના બાના હોય પાસે અત્યારે મારી વસ્તી માંગે તો ગાડીમાં વજીતા મડા આજીવન ન કરું ને તો તમારા દાદા ભવાનની દેવી, દાદા નાચ્યની દેવીના નામના સાડિયા ભાગ્યો બની નાખ્યા. મહિનાનો બાળક બનાવ્યો. આ તારે બનાવ્યા છે ને પોપટ દાદા વ્યાઈ ગયા, વિઠ્ઠલ દાદા વ્યાઈ ગયા. અને 100 મહિનાના બાળક બનાવ્યા છે. અને મારા બાપ નાચ્યા ભવાની દેવી કે છે માંગી લો મારા બસ્તા માંગી લો. હું માંગી કે એને ગતિની ખબર નથી. અમને તારી ગતિની કાંઈ ખબર નથી પડતી મારા બાપની દેવી. પણ આ ઝીણા ઝીણા બચ્ચા રોતા હોય ને આહુડા લૂચે એટલી ખબર પડે છે. આ એક બાજુ ભૂવો બનાવ્યો, એક બાજુ પટિયાર બનાવ્યો, ખુદ કરી પાસે માંગી. પણ મારા બસડાના દુગલા ભાંગી ભૂકો ગઈ છે મારા બાપની દેવી. આ કળજુગ છે. રાણી કળોય ઘરે કોઈ હાથ કરે, દીકરી હાથ કરે ને તો એનો દુઃખ ભાંગજે. આ વોવારો હાથ કરે તો એના દુઃખ ભાંગજે. કે ભલે ભલે મારા ખોપડીઓ મારા વિઠલો બનાવ્યા છે અને હું બાપ નાચ્યા ભવાની દેવી માથે હાથ વેકો અને કાયા એમની ન કરું તો તમને પાવાની દેવી ગેલડી મેલડી ને ખોઈ ગયું લાગે. એક તો વ્યવહારી વાણીઓ બનાવવા મળી, પણ બસતા આવીને રોવે ને તો વ્યવહારી વાણિયાને કે દેવી બતાવી ને ક્યાંથી બતાવું. પણ આ તારો બાબો સુનો ન કરતી કે મારા વ્યવહારી વાણિયા મારી હામો હાથ લાંબો કઈક મારી દેવી આયા બેઠી છે, મારી વસ્તી ની હામો ધ્યાન દો. જો ભલે ભલે મારી વસ્તીની ખબરીઓ ન લાવ ને તો તમારા નાચ્યા ભવાની દેવીને મને ખાજે ખોઈ લાગે. હસી છે દેવીની વાત. સુરતાલ કાઢો બલી દેવી કાંઈ સુરતાલ ગાડો. અને રોતાના આહુડા નો લૂછું ને
તો તમને નાટ્ય ભવની દેવીના નામના સાડિયા ભાંગ્યો. તારી પાસે ખોળા પાથરી ભીખ માંગે છે મારા બાપ નાથી દીધી. અમે કોને કેવા જવી એ હાથ ફરે મારી માં રખાઈના દુઃખ ભાંગ્યા હોય ભાંગ્યા મેળા ભાંગ્યા હોય એની દેવી છો. આ તો 4 વર્ષ થશે મારી વસ્તી રોમાં જો રોતાના આહુડા લૂસી અને ખોળાના ખૂનના દીકરા દેતી પાછી પડું તો તમને દાદા નાચ્યા ભવાની દેવીના ખોઈટ્યું લાગે. ખબર છે વૈસી રોવે મને હારું ન લાગે. આ જગતની માલ પાકની નાથો ડોહો રોતો તો તેથી મીણો વૈસીનો મેવાડો મેં રસ આવ્યો છે અને વાંચ્યા મેળા માંગતી પાછી પડું ને તો તમને દાદા ભગવાનની દેવીના નામના સાડિયા ભાંગ્યા બની નાખ્યા. ઈશ્વર ભજન ભણે આપા રોય નહીં. અને ખરેખર દેવી પાસે રોવું જરૂરી છે મારા બાપ. પણ તમારા દોયલા દુખલા તમારા બાપ નાથા ભવાની દેવી માંગશે મારા બાપ. આ મારા બાપ દાડમાં બાકી છે અત્યારે આપા આ તારી વેલા તારી વખત છે. તે આ જગ્યાની મહિમા વાર્તાઓ કરી છે જ્યાં વૈદ્યને રોતા સાના નો રાખું તો તમને દેવળિયાના દાડીમાં મને થાય છે હું ભણતા નહીં મારા બાપ. તો તને ઓળખે કોણ જગતની ભાઈ આ બચડા રોય ને મને દાડીમાં હારું નથી લાગતું. દેવળિયાની જગત માત્ર તો મારી વસ્તીના મનની નોકરી તો મારી નાટ્ય મનની નોકરી તો તમને દાડી મને થાય છે. હા બા મને રોતા રાખી જી મારી
મારા બાપ દાડીમાં આપા આ દાડીમાં દાદો કે સહી કરી દેશે દેવી કે સહી કરી દેશે પણ એના દુખ્યાના દુઃખ ભાઈ કે તમારા દાડીમાંના વસન અને દેવીના વસન સુના પડવા દો પણ આ દેવી કે કરી દેજો આ દાડીમાં કરી દેજો મારી શાર કે કરી દેજો અને આ વસ્તીના દોયલા દુઃખ બાંધતી પાછી પડી જાવ ને હે તો મને નાખ્યા બાપ નાથાની દેવીના આપણા સાડિયા ભાઈ કમરી નાખી આ વસ્તીને કહેજે પણ કોઈને કહેવા દેતી ને કારણે કે દેવળિયા ધામ છે ને આ તો 13 આવેલું છે આ દેવતાએ ધામ એટલે દેવળિયા અને એમાં તે વાસ કર્યો છે કે આ જગ્યાની માલિકા જો વાંજ્યા બેડા બાંધતી પાછી પડું અને પુત્ર પાણને ઝુલાવતી પાછી પડી જાવ ને તો તમારા રાજા વીર વિકેટની દેવી તમને ખોઈટ્યું લાગી જાય ખોઈટ્યું લાગી જાય એટલે મિત્રો રોતા સાના રહી જા મારા વાપી લ્યો આ તો ધર્મની વાતો છે અને એની માથે વિશ્વાસ છે ને અને તો કઈ એક દુખ્યાના દુઃખ ભાઈયા છે મારા બાપ કઈ જવાના લાગ લીધા છે અને કઈક વાંજ્યા મેણા ભાગ્યા છે પણ સાંભળી મારા બાપ ભવનની દેવી સાંભળે જેમ મિત્રો આપણે વાતથી વાતે જ લઈ લેવી પાવાની દેવી આવી મુઠ્ઠી ભર આ રૂપિયા મૂકી અને ખમાકની વહી ગઈ પણ આવી સભા કરે મિત્રો સુરભજન રાજા હવા પર દીવો કે ને 9 વાગે તા જુવાન થઈ જાય આવી સભા ભરે અને એના મનની માલ પર એક વિચાર આવે કે રોજ મારી પાવાની દેવી મને હાજો તો કરી દેશે પણ કોક મારી દેવી નહીં આવે તો કોક મારી દેવી નહીં આવે તો મારા હાડી આઈને હળી જવાના પણ આ તો વિશ્વાસની દેવી છે વિશ્વાસની ભક્તિ છે મારા બાપ પછી 10 દી બાદ આ તો મિત્રો વાતો બહુ લાંબી થઈ જાય પણ એ સાળંગપુર થી મારો બાપ ભગવાન આવ્યા હતા ને હાવ નિરાધાર આત્મા મારા બાપ તેરવા હારો લુગડો નહીં જાતે ફરવા દાણો નહીં ક્યારેક ટકનું મળે ક્યારેક ટકનું ન મળે આ ભીનો વસ્તીનો મેવાડો છે ને બાપ ભવાની રખડતો ભટકતો
આ દેવળિયાની જગતમાંથી આવીને ઉભો રહ્યો. હાર રૂગડું નહીં, દાંતે ફોડવા દાડો નહીં. ગામમાંથી માંગી ભીખી, દેવળિયા ગામની માલપાથી માંગી ભીખી. બટકુ રોટલો પછી આટો માંગી આવે. પણ જગતની માલપા કોઈ ન મળે, નહીં મામા, નહીં મોહાલ, નહીં કાકા, નહીં કુટુંબ. ભવાની દેવી હાટુ રતન ના કરે મેરી પાવાની દેવી. જગતની માલપા બીજું તો કોઈ નહીં, મારી દેવી મારો ધણી નથી. મતલબ સમય થાય ને એટલે આ દેવળિયાની જગતમાં તો મારો બાપ ભવાની, મારા બાપ દાડીમાં આગળ જોવે. જગતમાં મારું કોઈ નથી, મારા બાપ દાડીમાં. આ દેવળિયાની જગતમાં તો મારો બાપ દાડીમાં હશે. ક્યાંય મારા ભવાનીના વસતા નહીં. સરકારી વિહામો લેવરાવે એવો મારો બાપ દાડીમાં હશે. અને મધરાતનો સમય થાય ને દેવળિયાનો દાડીમો માજી બીજીને બટકુ રોટલો લાવે ને મારા બાપ ભવાન કુંભારના ઘરના નોળિયું લાવી એમાં મારા બાપ દાડીમાં નો હવન કાઢતો હતો. એ દેવળિયાના દાડીમાં મારા બસતા નતો ધણી લઈ ગયો. અત્યારે મારી દેવી તો કઈ ગઈ છે, પણ ક્યાંય મારો દુખ્યાનો ધણી હો તારા ખળામાં મેં ખોડ્યું કર્યું છે. તું મારા બસતાનો ધણી રહી જતી. મારા બાપ દાડી મારા બાપ ભગવાન પાસે આવીને ઉભો રહ્યો. રોમા રોમા મારા ભવાનિયા રોમા, જો દેવળિયાનો દાડીમાં તારા દોયલા દુકડા ભાંગતો પાછો પડી જાવ ને તો મને દેવળિયાની જગત માથે ખાજે કોઈ તો કઈ નતું. પણ માંગી ભીખીને એક નાળિયેર લઈ ઝીણી ઝીણી કુગળીનો હોમ કરે, એક શ્રીફળ અને કાબો કરી મારા બાપ દાડીમાના મના કહે મારા બાપ મારા બસતાનો તો ધણી રહે છે. અને તેથી મારો બાપ દાડીમાં બોલતો હતો કે મારા ભવાનિયા તને તો અવિસલ ઉતારા લેવરાવું, પણ આ જગતની માલપા મારી ભવાનીની વસ્તી એની દેવીને જો અવિસલ ઉતારા દે તો પાછો પડી જાવ તો મને દાડીમાં ખાધે કોઈ. એવા ભવન દાદાના 3 દીકરા મિત્રો, ભલજી દાદા, હાદુલ દાદા અને ટપુ બાપા. વાહ, 3 દીકરા, નાના નાના વસડા મિત્રો. પણ એને એમ થી લઈને મારી દેવીનું મારી નાતને બોલાવીને મારી દેવીનું કાંક બાનું ગૌરવું. સમય જતા વાર નહીં લાગે. મારા બસતા મારી દેવીનું નામ લે એવું કાંક કરી દઉં, મારી દેવીને પગે લાગે એવું કરી દઉં. બલીજી બાપાને અને પીપરીની જગત માથે દેવી ગણાય.
कर्मे लख्या कीर्ताल सखी ना सुगरे हुनर करी हजार आखा आगा हो हमारा बाप पितरी ની જગત માથે દેવી ગણે અને પગથિયા લાવી બીજી પડી દેવી નાર ચિંતા દોઈલા બિના મરી દેવી કરી જાય મરી દેવી કરી પાવાની દેવી કારણ મારા બાપ ભગવાન ને ભૂલી ગયા શું કીધું દેવીએ દેવી ગડાવી પણ સુખનો સૂરજ ન ઉગ્યો મારા બાપ એ આ નાતીલા પાસેથી ઓલી નાત પાસે ઓલી નાત પાસેથી ઓલી નાત પાસે મારો હાથોયા ખોળ જાય મારી નાત કો કમના મારી દેવી બતાવો મારી દેવી કહી ગઈ મારા બાપ દેવી કહી ગઈ અમારો ધણી નથી અત્યારે ધાબા થઈ ગયા મિત્રો આગળના સિંહમાં નળિયા રહે ને એનું ખાવું મળે ને તો જ બોબનું પાણી નેવે ઉતરે કાવું મળી જવું કાવું મળ્યું નહીં મનવન મંડી વચ્ચે ફરકવા મારી નાયક ના બોલાવે કોઈ સુપાદર સેવક હોય ને मेरी देवी ना मेरे सिर चुरावो ये मेरी देवी हमारो धनी नदी मेरी नायक बोवा वस्ती रोया से मारो बाप पोपट છે ને એને બહુ કસોટી વેચી વિઠ્ઠલ ડોહે બહુ કસોટી વેચી કે કોક મારી નાયક મારી દેવી ને ધણી કરાવો ને મારી દેવી ખાઈ ગઈ છે મારી ગેલડી મેલડી પાવાની દેવી ખાઈ ગઈ છે પડતાઈ એ દેવીને દયા આવ્યા વગર રે ને આ દાડીમાં વજીતા શારભી વજીતા દેવીને દયા આવી કે શું મારી નાયક મને પૂછો છો મારા ભવાનિયા જેવો કોઈ ભૂવો ન બને મારા ભવાનિયા જેવો કોઈ સુપાતર સેવક ન મને મળે લાવો આ જગ્યાની મારી પર મારો ભવાનિયા લાવો અને આ વસ્તીના મનની ન કરી દઉં આ દેવળિયાની જગત માથે હું દાદા નાથાજી દેવી એ દાદા નાથાજી દેવી મારા નાથાઈ જેવો મને ભૂવો ન મળે આ દેવળિયાની જગત માથે મારો નાથ્યો લાવો મારો ભૈયાનું જાડવું સેબરી પાવાની દેવી ગેલડી બેલડી તો આ જગતની માઇલમાં મારા નાથા ડોહાનું નામ લ્યો અને એકદી બડા હાલસી વન ન કરું તો તમને ગેલડી બેલડી પાવાની દેવીને મને ખાજે ખોલ્યું લાગે વન વન વસ્તી વિખાતી હતી ને દેવીને પગથિયે લાવીને મૂકી દીધી અને દેવીને મારો બાપ નાથો બાપા સાંભળ્યો મારો નાથ્યો ગરીબ જાડું હતું આ મારા બાપ નાથાની મીણો વસ્તી છે ને બાપ કા પારથી પૂન પાણી છે મારી પાવાની દેવી મારી ગેલડી બેલડી मेरी देवी ने पाल्यो મને નાચીયો હામીયો મને નાચી મને મારો બાપ નાતો હામીયો
જોજે દાદા આ જગતની માલિકા મારા બાપ નાથા બાપા જેવું કોઈ નહીં થાય. એક દી રોઈ રોઈ અને પોપટ ભુવાને કીધું પોપડિયા તને ભૂવો બનાવું પણ મારા નાથે જેવો થા. એ પોપટ દાદાએ કીધું મને એવું નાથો દાદો તો ન થઈ શકે પણ એના શરણીની માલિકા રહી હું ભૂવો બનું છું કે મારા નાથા ડોહાના શરણમાં રહીને મારા પોપડિયા ભૂવો બન અને મીણો વચ્ચેનું મેવાડો ડોરો સેવી દઉં તો તમને ગેલડી બેલડી પાવડી દઈને બાવન યુગના કાળ કાઢ્યા છે. આ દાડીમાં વિજિતા 52 યુગના કાળ કાઢ્યા છે કે મારો નાથ્યો ગરીબ મારા ખીખેરીને મારા ખોળામાં આપો અને મારા નાથ્યા જેવા બની જાવ. તોય મારા દાદા પોપટ દાદાએ વિઠ્ઠલ દાદાએ કીધું તો કે મારી રીતે નાથા દાદા જેવું નહીં બનાય કે મારી વચ્ચે એના સિલે હાલો અને જો નબળો નિહાકો નાખવા દઉં ને તો તમને કેલડી વેલડી પાવડી દીને ખોઈટું લાગે જાવ દીને ખોઈટું લાગે જાવ. જગ્યાની મારી પાસે સુડબંદર ગોણે લઈ હોમ દેવા બેઠો તો વચ્ચે અને બાર બાર ઝુકે તને તારો બાપ નાથો સાંભળ્યો હોય કે ભલે ભલે જબરી વસ્તીની ખબરીઓ ન લો મને નાથ્યા ગરીબની વસ્તીની ખબરીઓ ન લો દેવળીની જગત માથે નબળો ને હાકો નાખવા દઉં તો તમને ગેલડી મેલડી પાવડી દેવીને ખોઈટું લાગે જાવ. ધનસે બાપા ધનસે